મિત્રો, વૈદક વિદ્યા ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ, જય ધન્વંતરી. મિત્રો, આજે આપણે કબજિયાત વિશે સરસ મજાની વાત કરવાની છે કે તમને જો કબજિયાતની સમસ્યા હોય અથવા તો કબજિયાતની શરૂઆત થઈ હોય તો હું જે કહું એ લોટમાંથી બનેલી રોટલીઓ કે અન્ય કોઈ પણ વાનગીઓ લેવાનું ટાળવું જોઈએ. જો તમે આ ભૂલ કરશો તો કબજિયાતની સમસ્યામાં તમને દિવસે ને દિવસે વધારો જોવા મળે છે. તો આપણે ઘર બેઠા જો કબજિયાતને મટાડવો હોય તો હું તમને જે કહું વિડીયોમાં એ તમારે ભૂલ બંધ કરી દેવાની છે. હવે પહેલાં તો કબજિયાત કોને કહેવાય? કબજિયાત કોને કહેવાય કે તમારે એક તો ટોયલેટ જતી વખતે લાંબો સમય સુધી બેસી રહેવું પડે, તમારો શરૂઆતનો મળ એકદમ કઠણ આવે, તમને કટકે કટકે મળ આવે, તમારે વારંવાર જવું પડે, એકવાર ગયા પછી થોડીક વાર પછી પાછું પ્રેશર આવે, પાછું જવું પડે, આ બધા સામાન્ય રીતે કબજિયાતના લક્ષણો છે. અને આપણે એને મટાડવા માટે ખૂબ જ પ્રયત્ન કરતા હોઈએ છીએ. એલોપેથિક દવાઓ લેતા હોઈએ, આયુર્વેદિક દવાઓ લેતા હોઈએ, હોમિયોપેથિક દવાઓ લેતા હોઈએ કે નેચરોપેથિક દવાઓ લેતા હોઈએ કે ઘરગથ્થુ પ્રયોગો કરતા હોઈએ, છતાં પણ અમુક લોકોને તો કબજિયાત મટવાનું નામ નથી લેતું. પરંતુ આ બધા રોગોને તમારા શરીરની તાસીર સાથે જોડવાના છે કે તમારી તાસીર કઈ પ્રકારની છે એને આધારિત રોગોનો જન્મ થાય છે. અને એ તાસીરનો સંબંધ ડાયરેક્ટ ભોજન વ્યવસ્થા સાથે છે કે તમે કેવું ભોજન લ્યો છો. હવે આજે મારે તમને જે વાત કરવાની છે જે લોટની, એ મેંદાની વાત કરવાની છે. મેંદો એક એવું ભોજન છે કે જેનો વધારે પડતો પ્રયોગ કરવાથી તમને શરદી, ઉધરસ, કફના પણ રોગ થાય છે અને કબજિયાત જેવી સમસ્યાનો પણ જન્મ થાય છે. આપણે જનરલી બહાર ક્યાંક હોટલોમાં પંજાબી ફૂડ ખાવા જઈએ તો બટર રોટી છે કે નાન છે, આવી બધી વસ્તુઓનો પ્રયોગ કરતા હોઈએ છીએ. આ મેંદામાંથી બનેલી વસ્તુઓ જો આપણે ખાશું કબજિયાત હોવા છતાં તો આપણને કબજિયાતની સમસ્યામાં વધારો જોવા મળે છે. આ મેંદો પચવામાં પણ ખૂબ જ વાર લગાડે છે અને આપણા શરીરમાં અન્ય અનેક તકલીફો ઊભી કરે છે. તો વધારે પડતો મેંદો ખાવાનું ટાળવું જોઈએ. હવે મેંદામાંથી અન્ય અનેક પ્રકારની વાનગીઓ બને, જેમ કે બિસ્કીટો બને, જેમ કે નાન ખટાઈ બને, ટોસ્ટ બને, બ્રેડ બને, પાઉંભાજી ખાવા માટે જઈએ ત્યાં પાઉં બને, આ બધી વસ્તુઓ મેંદામાંથી બને છે. અમુક તો મેંદાના ખાખરા પણ બને, અમુક ખાખરા મેંદાના પ્રયોગ થતા હોય છે, મેંદાના લોટના પ્રયોગ. તો આપણે આ બધી જ વસ્તુને અવોઈડ કરવાની છે. આપણા બાળકોને શરદી, ઉધરસ, કફ ન મટતા હોય તો પણ આ મેંદાની વસ્તુઓ એને દેવાનું ટાળવું જોઈએ. આપણા બાળકોને જો કબજિયાતની સમસ્યા ન મટતી હોય તો આપણે તેની ભોજન વ્યવસ્થા ઉપર ધ્યાન આપવાનું છે, જેથી આપણે એને દવાઓ વગર કબજિયાત મટાડી શકીએ છીએ. હવે આપણે શું ભૂલ કરીએ છીએ કે આપણને કબજિયાતની સમસ્યા હોવા છતાં આપણે આ બધું ભોજન લેવાનું શરૂ રાખીએ, આ પ્રકારના લોટમાંથી બનેલી વાનગીઓ લેવાનું શરૂ રાખીએ તો કબજિયાત મટવાનું નામ નથી લેતો. પછી તમે ડૉક્ટરો ફેરવા કરો, વૈદ્યો ફેરવા કરો, દવાઓ બદલેવા કરો, એનો કોઈ અર્થ જ નથી, એનો કોઈ મિનિંગ જ નથી. ભોજન વ્યવસ્થા ઉપર પ્રથમ ધ્યાન આપવાનું છે. બીજી વાત એ કરું છે કે કબજિયાતને મટાડવા માટે બધા જ પ્રયત્નો કરવા છતાં પણ જો તમને કબજિયાતની સમસ્યા ન મટતી હોય તો આયુર્વેદમાં એક સરસ મજાની વનસ્પતિનું વર્ણન કરવામાં આવ્યું છે, એ છે હરડે. હરડેનું ચૂર્ણ તમે સવારે નરણા કોઠે એક ચમચી લઈ શકો છો, 35-40 મિનિટ પછી તમે નાસ્તો કરી શકો છો. અને સવારે તમારે જોબ પર જવાનું હોય કે વધારે ઉતાવળ હોય અને રેચ તમને 2-3 વખત આવતો હોય, સમયનો અભાવ હોય, તો તમે સાંજે જમીને તરત નહીં, સૂતી વખતે તમે એક ચમચીનું સેવન કરી શકો છો. આનાથી શું થશે કે આંતરડામાં જે ગઠ્ઠાઈ ગયેલો મળ છે તે નરમ થઈને મળદ્વાર દ્વારા બહાર નીકળી જશે અને આંતરડા તમારા કાચ જેવા ચોખ્ખા થઈ જશે. તમારા વાયુ, પિત્ત અને કફના મુદ્દા હશે તે ઘર બેઠા સરળતાથી મટવા લાગશે. આપણા ત્રિદોષ છે તે સમ રહે છે. હરડેને માનું બિરુદ આપવામાં આવ્યું છે કે જેની માતા પૃથ્વી પર હયાત નથી તો હરડે એનું મા સ્વરૂપે ધ્યાન રાખે છે, એટલું એની ઉપયોગીતા છે આપણા શરીરમાં. અને આ સાથે સાથે તમારે થોડીક જીવન પદ્ધતિમાં પણ ફેરફાર લાવવાનો છે, જેમ કે ઊઠીને નરણા કોઠે એક ગ્લાસ નવશેકું ગરમ પાણી પીવું જોઈએ, તમારે સવાર સાંજ નિત્ય થોડું થોડું ચાલવું જોઈએ, લીલા શાકભાજી ખાવા જોઈએ, સાંજે સૂતી વખતે કે સાંજના સમયે તમારે સફરજન ખાવું જોઈએ, પાલકની ભાજીનું સેવન કરવું જોઈએ અને જેમાં ફાઈબરનું પ્રમાણ વધારે હોય એ પ્રકારના વ્યંજનો કે દ્રવ્યો કે પદાર્થો કે ભોજન તમે લોકો લેશો તો તમને આ કબજિયાતની સમસ્યામાંથી સરળતાથી મુક્તિ મળે છે. કબજિયાતને શરૂઆતમાં જ ઓળખી જાઓ,
પછી એક બજાત આપણા શરીરમાં ઘર કરી બેસે અને પછી તમે દવાઓ કે ઔષધિનો સહારો લ્યો એના કરતાં જ્યારે તમને કબજિયાતના લક્ષણો જણાય એટલે આ પ્રકારે ભોજન વ્યવસ્થામાં ફેરફાર કરી દેજો. ચાલવાથી મોટી ઔષધિય દુનિયામાં એક પણ નથી. સવાર સાંજ હંમેશા ચાલવું જોઈએ. સમય નથી, ઓફિસ વર્ક છે, કામ છે, મને સમય નથી રહેતો, મારે આ કામ છે, તે શરીરને કાંઈ ખબર નથી. શરીરની નિરોગીતા માટે તમારે નિત્ય ચાલવું જ જોઈએ. ચાલવાથી ડાયાબિટીસથી માંડીને અનેક નાના મોટા કબજિયાત જેવા વાયુપિત કફના મુદ્દા, અપચો, પેટ ભારે રહેવું, અનેક રોગો મટવા પાત્ર છે. તો ચાલવાથી મોટી ઔષધિ બીજી એક પણ નથી અને એમાંય કબજિયાત મટે તો સર્વ રોગોનું મૂળ, મોટાભાગના રોગોનું મૂળ કબજિયાત હોય છે, તો એ પણ તમને સરળતાથી મટવા પામે છે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.